सप्तसी संकुल शाला वती आप सौ विद्यार्थियों हार्दिक स्वागत है। आज आप धोरण सात चैप्टर नंबर छ त्रिकोण अने तेना गुणधर्मो समझ पड़े विद्यार्थी खास याद रखो। टोटल आप पांच चैप्टर कम्प्लीट कराया है, हमें छठू चैप्टर आया छे कि भाई त्रिकोण अने तेना हूँ गुणधर्मो। ओके विद्यार्थी मित्रों, तो हमें थोड़ी अपने पहला माहिती जोई लीए, हाउ सीम्पल माहिती है, अमुक अमुक ये माहिती आप जोई लीए। ओके तो पहलू तमारे याद रखवानुं छे कि भाई त्रण रेखाखंडो नी बनेली सादी बंध आकृति त्रिकोण छे। त्रण रेखाखंडों थी बनेली सादी बंध आकृति ए त्रिकोण छे। हवे त्रिकोण बनवा माटे तमारे बंध आकृति जोईशे, त्रण रेखाखंड जोईशे। त्रण रेखाखंडों थी जे बने आकृति एने शुं कहेवामां आवे छे, बंध आकृति बनती होय त्रण रेखाखंड थी त्रिकोण हशे। समझ पड़े छे विद्यार्थी मित्रों? ओके बीजू, दरेक त्रिकोण ने छ हूँ होय अंगो होय छे, एमां त्रण खूणा होय छे अने त्रण हूँ होय छे बाजू। समझ पड़े छे विद्यार्थी मित्रों? त्रण खूणा होय छे अने त्रण शू होय छे बाजू। हवे मध्यगा, मध्यगा कोने कहेवाय तो एनी पण आपणे व्याख्या लखी नाखी के भाई त्रिकोणना शिरोबिंदु अने सामेनी बाजुना मध्य बिंदु ने जोड़तो रेखाखंड ए मध्यगा कहवाय। हवे त्रिकोणना शिरोबिंदु अने सामेनी बाजुना मध्यबिंदु ने जोड़तो रेखाखंड एटले मध्यगा। तो मान लो कि हूँ कोई त्रिकोण दौरी दऊं, तमने त्रिकोणनुं कोई शिरोबिंदु लई लो अने सामेनी बाजुना मध्यबिंदु ने तमे जोड़तो होय तो ई जे जोड़े छे त्रिकोणनुं कोई पण शिरोबिंदु लई लो। मान लो कि आ त्रिकोणनुं शिरोबिंदु मैं लीधुं अने आ सामेनी बाजुना मध्यबिंदुने छेद्युं, तो जे आ ए बी अने सी ना हूँ डी लऊं तो आ ए डी छे, ए डी એ ત્રિકોણનું શું કહેવાય? ત્રિકોણની મધ્યગા કહેવાય છે। ત્રિકોણને ટોટલ કેટલી મધ્યગાઓ હોય? ત્રણ મધ્યગાઓ હોય છે, ત્રણ મધ્યગાઓ હોય, એક તો એ ડી, આ બી સી અને આ કઈ છે, આ કોઈ પણ નામ આપી દઈએ આપણે બી ઈ અને સી એફ। સમજ પડે છે? ટોટલ કેટલી મધ્યગાઓ હોય? ત્રણ મધ્યગાઓ હોય, તો કઈ કઈ મધ્યગાઓ છે? એ ડી, બી ઈ અને સી એફ। समझ पड़े छे विद्यार्थी मित्रों? साव सीम्पल छे, थोड़ूक तमे विचारो ने थोड़ूक एटले तमने लगभग 100% आवडी जशे। ओके हवे त्रिकोण ने केटला होय वेध, वेध विषे जोवानुं छे। तो वेधमां पण त्रिकोण ने केटला वेध छे? त्रण छे। आपणे एनी पहेला व्याख्या लखीए भाई, त्रिकोण ना शिरोबिंदुथी सामेनी बाजु पर, सामेनी बाजु पर દોરેલા લંબ રેખાખંડોને, લંબ રેખાખંડને ત્રિકોણનો વેધ કહેવાય। અને કેટલા વેધ હોય છે? ટોટલ ત્રણ વેધ હોય છે। સમજ પડે છે? તો આપણે અહીં દોરીએ એ બી સી, તો આજે દોરશું તો આ એક લંબ છો, પછી કાંઈ આપણે બી ઈ દોર્યું તો અહીંયા પણ એક લંબ છો, પછી અહીંયા તમે શું દોર્યું છે? સી એફ, સી એફ દોર્યું તો અહીંયા પણ હું છો લંબ થયો। વિદ્યાર્થી મિત્રો, જ્યાં તમને લંબ થશે, જ્યાં લંબ થશે તો ઈ તમારી વેધ હશે, ઈ જ તમારો હોય છે વેધ હશે। પણ આવી રીતે હોય આ એક પ્રકારના લંબ જ છે, પણ લંબ દર્શાવેલા નથી। લંબ દર્શાવેલા ન હોય તો તમારે માની લેવાનું કે શું હશે, એ મધ્યગાઓ હશે। અને લંબ દર્શાવેલા હોય તો તમારે માની લેવાનું કે આ આપણા શું હશે, લંબ રેખા એટલે કે લંબ એટલે સોરી એટલે કે વેધ હશે। સમજ પડે છે વિદ્યાર્થી મિત્રો? સાવ સિમ્પલ છે, થોડુંક વિચારશું તો આવડી જશે। ઓકે ચાલો આગળ જઈએ આપણે। હવે ત્રિકોણ છે, ત્રિકોણ હોય
त्रिकोण आप लखे भाई के त्रिकोण नी कोई पण बाजू ने लंबावता त्रिकोण नो बहिष्कोण मळे। बहिष्कोण क्यारे मळे? कोई पण तमे बाजू आपेली होय त्रिकोण नी एने तमारे आगळ लंबाड़ो एटले आगळ वधारो तो तमने शुं मळशे? ते जे आगळ तमे लंबावशो ए त्रिकोणनो शुं मळशे? बहिष्कोण तमने मळशे। હવે ત્રિકોણને કુલ કેટલે કેટલા બહિષ્કોણ હોય? તો ત્રિકોણને ટોટલ કેટલા બહિષ્કોણ હોય? છ બહિષ્કોણ હોય છે। ત્રિકોણને કેટલા બહિષ્કોણ હશે વિદ્યાર્થી મિત્રો? છ બહિષ્કોણ હશે। તો લખવાનું ભાઈ ત્રિકોણને કુલ છ બહિષ્કોણ હોય છે। ત્રિકોણને કેટલા બહિષ્કોણ હોય છે? ટોટલ છ બહિષ્કોણ હોય છે। ખબર પડે છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, હવે આપણે આગળ જોઈએ। સપ્તસી સંકુલ ધોરણ છે આપણું સાતમું, એમાં ચેપ્ટર નંબર છે આપણો છ। કયું છે? ત્રિકોણ અને ગુણધર્મ, ભાગ નંબર છે આપણો વન। વિદ્યાર્થી મિત્રો આપણે ક્યાં સુધી જોયું હતું? ખાલી આપણે હજી જો વેદ જોયો છે, મધ્યગા જોઈ છે, ત્રિકોણના અંગ જોયા છે, ત્રિકોણ કોને કહેવાય એ જોયું છે। હવે વિદ્યાર્થી મિત્રો જોવાના છે હવે બહિષ્કોણ કેટલા હતા। બહિષ્કોણ તો આપણે જોઈ લીધા કે ભાઈ બહિષ્કોણ ટોટલ છ હશે, એક એક બાજુમાં તમને બબે વગે બહિષ્કોણ મળતા રહેશે। તો આપણે લ જોઈએ બીજું પણ ત્રિકોણ જે છે, ત્રિકોણના બહિષ્કોણનું માપ આપણે જોઈ લઈ। ત્રિકોણના બહિષ્કોણ નું માપ બે અંતઃસમુખ કોણોના માપના સરવાળા જેટલું હોય। હવે અંતઃકોણ છે, આ જે બહિષ્કોણનું માપ તમારે ગોતવું હોય તો બે અંતઃસમુખ કોણોના માપના સરવાળા જેટલું હોય। આગળ તમે દાખલા વિચારશો વિદ્યાર્થી મિત્રો, ગણશો, હું તમને ગણાવીશ, ત્યારે તમને અંતઃસમુખ કોણ ખબર પડી જશે। તો બે અંતઃસમુખ કોણ થાય? બે અંતઃસમુખ કોણ એટલે કે બેનો સરવાળો કેટલો ટોટલ થવો જોઈએ? 180। બે અંતઃસમુખ કોણોના માપોનો સરવાળા જેટલો થશે એટલે બહિષ્કોણનું માપ તમને કોઈ પણ બહારની બાજુ આપેલો હોય છે બહિષ્કોણનું માપ, તો એને તમારે 80માંથી બાદ કરવાનું રહેશે અંદરની બાજુનું જે સિમ્પલ માપ આપેલું છે એનું। તો માની લો કે આપણે આકૃતિ દોરીએ તો તમને વધારે સમજ પડે। માની લો કે આ એ છે, આ બી છે, આ સી અને અહીંયા આપણે ડી આપી દઈએ। વિદ્યાર્થી મિત્રો આ ખૂણો તમારે મેળવવાનો હોય, આ તમને આપેલો હોય, માની લો કે 45 આપેલો છે, તો આ બેનો તમને ખબર છે કેટલો થાય? આ 180 થાય, તો 180માં તમે જે બાદ કરી દો તો એ કિંમત આ જે બહિષ્કોણ છે બહારનો ત્યાં તમને મળી જશે। ઓકે, બીજી એક વસ્તુ પણ આપણે જાણીએ છીએ કે ભાઈ ત્રિકોણ હોય તો ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો કેટલો થાય છે વિદ્યાર્થી મિત્રો? 180 અંશ થાય છે। ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો કેટલો થાય છે? 180 અંશ થાય છે। ઓકે, હવે એ શું છે કે ભાઈ જો ત્રિકોણ હોય, જે ત્રિકોણની ખાસ યાદ રાખજો આ વ્યાખ્યા, જે ત્રિકોણની ત્રણેય બાજુઓના માપ સરખા હોય તો તે ત્રિકોણને સમબાજુ ત્રિકોણ કહેવાય। ત્રણે ત્રણ બાજુ સમાન હોય વિદ્યાર્થી મિત્રો, ત્રણે ત્રણ બાજુ, તો એને આપણે કયું ત્રિકોણ કહેવાય? સમબાજુ ત્રિકોણ કહીશું। સમજ પડે છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, જે ત્રિકોણની
ત્રણેય માપ એટલે કે ત્રણેય ખૂણાના માપ સરખા એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો, જે ત્રિકોણની ત્રણેય ખૂણાના માપ સરખા હોય એટલે કે એના કેટલા અંશ થાય, 60 અંશ હોય છે. કેમ કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો 180 થાય, તો ત્રણે ત્રણ બાજુ સમાન હોય તો 180ને તમે 3 વડે ભાંગો તો તમને કેટલા મળે, તો કે 60 મળે છે. ખબર પડે છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, હવે હું કહે છે બીજું આગળ જોઈએ આપણે. હવે જે ત્રિકોણના બે જ ખૂણાના માપ સરખા હોય, તો બે જ બાજુઓના માપ સરખા હોય, તો તેવા ત્રિકોણને સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાય. વિદ્યાર્થી મિત્રો ખબર પડે છે, જે ત્રિકોણમાં બે જ બાજુઓ સરખી હોય ખાલી, તો એવા ત્રિકોણને કેવો કહેવાય, સમદ્વિબાજુ ત્રિકોણ કહેવામાં આવે છે. તો આપણે લખીએ કે ભાઈ જે ત્રિકોણ ની બે બાજુઓના માપ સરખા હોય તો તે ત્રિકોણને સમદ્વિબાજુ ત્રિકોણ કહે છે. જે ત્રિકોણની બે બાજુઓના માપ કેવા હોય, સરખા હોય, બે જ બાજુ હોય ખાલી, ત્રણ બાજુઓના આમ તો ટોટલ ત્રિકોણને ત્રણ બાજુ હોય, ત્રણ બાજુ ત્રણે ત્રણ સરખી હોય તો સમબાજુ, અને એમાંથી બે જ સરખી હોય ખાલી તો સમદ્વિબાજુ ત્રિકોણ. સમજ પડે છે વિદ્યાર્થી મિત્રો? તો કઈ આવશે ત્રિકોણ, સમદ્વિબાજુ ત્રિકોણ આવશે. અને બીજું કે એક પણ માપ સરખું ન હોય તો લખીએ આપણે ભાઈ કે ભાઈ ત્રિકોણની ત્રણેય બાજુઓ અલગ અલગ છે તો તે ત્રિકોણ વિષમબાજુ ત્રિકોણ છે. એકે બાજુના માપ સરખા નથી, એકનું આપ્યું હોય 5, એકનું આપ્યું હોય 7, અને એકનું 9 આપ્યું હોય, તો ત્રણેય અલગ અલગ કહેવાય. તો ત્રણેય જ્યારે અલગ અલગ હોય તો તે ત્રિકોણને કેવો ત્રિકોણ કહેવામાં આવ્યો છે, વિષમબાજુ ત્રિકોણ કહેવામાં આવ્યો છે. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, જેટલું પણ ચલાવ્યું છે એટલું વ્યવસ્થિત પાકી નોટમાં તમારે લખવાનું છે. લેસનમાં સાંભળી જાઓ વિદ્યાર્થી મિત્રો, લેસનમાં એ લખું છું, લેસનમાં વિડીયોમાં ચલાવેલ બધું જ પાકી નોટમાં લખી લાવો. સમજ પડે છે વિદ્યાર્થી મિત્રો? જેટલું પણ ચાલ્યું છે વિડીયોમાં તેટલું બધું જ તમારે પાકી નોટમાં લખીને આવવાનું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે આના પછીના લેક્ચરમાં મળીશું.